વેલકમ ટુ જલપાસ કિચન। આજે આપણે બનાવીશું સૂકવેલી લીલી હળદરનો મુખવાસ, જે ખૂબ સ્વાદિષ્ટ અને શરદી કફ માટે ફાયદાકારક હોય છે। રોજ પણ ખાઈ શકાય છે। જો શિયાળામાં બનાવી અને સ્ટોર કરી લઈએ તો આખું વર્ષ ઉપયોગમાં લઈ શકાય છે। અને આ મુખવાસ બનાવવા માટે જોઈશે એક મોટો બાઉલ ધોઈ સાફ કરીને કટ કરેલી લીલી હળદર। મેં અહીં થોડી આંબા હળદર પણ એડ કરી છે, તેનો સ્વાદ ખૂબ સરસ આવે છે। એક મોટા લીંબુનો રસ, 1 ચમચી મીઠું। સૌપ્રથમ કટ કરેલી હળદરમાં મીઠું એડ કરીશું। તમે થોડું સંચળ પણ જોડે એડ કરવું હોય તો કરી શકો, તો મીઠું ઓછું લેવું। હવે લીંબુનો રસ એડ કરીશું અને હવે આ પ્રોપર મિક્સ કરી લઈશું। શિયાળામાં દરેકના ઘરે બનતી આથેલી હળદર જેવી જ પ્રોસેસ છે, બસ થોડું મીઠું અને લીંબુ વધુ લેવાનું છે, કેમ કે આપણે તેની સુકવણી કરવાની છે એટલા માટે, અને લીંબુ વધુ હોવાથી તેનો સ્વાદ ખૂબ સરસ આવે છે। હવે આ મિશ્રણને આપણે 2 થી 3 કલાક માટે રાખી દેવાનું છે। 3 કલાક પછી હળદરને ફરીથી મિક્સ કરી લઈશું, જેથી લીંબુ અને મીઠાનો ટેસ્ટ બધી જ હળદરમાં બરાબર આવી જાય। આપણે 1 દિવસ સુધી લીંબુ મીઠાવાળા પાણીમાં જ રાખવાની છે અને આવી રીતે 4 થી 5 વાર તેને હલાવવાની છે। રાત્રે આ લીંબુ મીઠુંવાળી હળદર ફ્રીજમાં મૂકી દેવાની છે અને બીજા દિવસે સવારે નીકાળી તેને એક મોટી સૂકની ગરણીમાં ગાળી લઈશું, જેથી વધારાનું લીંબુ મીઠુંવાળું જે પાણી છે તે નીકળી જાય અને હળદર બરાબર થોડી કોરી થઈ જાય। આ હળદરને આવી રીતે નીકાળી અને 10 થી 15 મિનિટ માટે રહેવા દેવાનું છે, જેથી બધું પાણી નીતરી જાય। તમે ઈચ્છો તો હળદરમાં આદું પણ એડ કરી શકો છો, પણ બાળકોને આદું તીખું લાગે છે એટલે હું એડ નથી કરતી। હું ખાલી હળદર અને આંબા હળદરનો જ ઉપયોગ કરું છું। હવે 10 થી 15 મિનિટ માટે રવા દઈશું। આ હળદરનું નિતારેલું જે પાણી બચ્યું છે તે પાણીનો આપણે આપણા રૂટીન મુખવાસ બનાવવામાં પણ ઉપયોગ કરી શકીએ। આ પાણીને આપણે તલ અને વરિયાળીમાં એડ કરી અને ચોળીને રાખી દઈએ અને પછી જે મુખવાસ શેકીએ છીએ એવી શેકી લેવાનો છે, તો આ વેસ્ટ નહીં જાય। હવે એક મોટી થાળીમાં પ્લાસ્ટિકની શીટને રાખી દઈશું અને તેની પર જે નિતારીને તૈયાર કરેલી હળદર છે તે પાથરી દેવાની છે। મેં અહીં હળદરના લાંબા કટકા કર્યા છે, જો તમે ઈચ્છો તો ગોળ કટકા પણ કરી શકો। અને જેમ આપણે આમળાનું છીણ બનાવીએ છીએ તેવી જ રીતે હળદર પણ છીણી અને તમારા રૂટીન વરિયાળી તલવાળા મુખવાસમાં એડ કરી દો તો પણ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે। આ હળદર જેટલી ગુણકારી છે ને એટલી ખાવામાં સ્વાદિષ્ટ લાગશે, કેમ કે લીંબુનો આગળ પડતો ભાગ હોવાથી તેની તુરાશ પણ ઓછી થઈ જાય છે અને બાળકો ઇઝીલી ખાઈ લે છે। તો જ્યારે બાળકોને કફ થાય ત્યારે દિવસમાં 2 થી 3 વાર ચોક્કસથી આપો, કફમાં બહુ જ ફરક જણાશે। હવે આ થાળીને આપણે 2 થી 3 કલાક માટે કોઈ સારી જગ્યાએ તાપમાં રાખવાની છે। આ હળદરને એક સાફ જગ્યાએ 2 થી 3 કલાક માટે મેં રાખી દીધી છે। હળદરને તડકા અને છાયામાં બંનેમાં રાખીશું। જો ખાલી તડકામાં રાખીને સૂકવીશું તો ખૂબ જ કડક થઈ જશે। 3 કલાક તાપમાં રાખ્યા પછી તમે જોઈ શકો છો હળદર ડ્રાય થવાની શરૂ થઈ ગઈ છે અને હાથ પણ લીંબુ મીઠુંવાળા નથી થયા। આ હળદરને 2 દિવસ માટે 2 થી 3 કલાક માટે આવી રીતે તાપમાં રાખવાની છે, બાકીના ટાઈમમાં ઘરમાં અંદર રાખવાની છે। 2 દિવસ પછી તમે જોઈ શકો છો હળદર એકદમ ડ્રાય થઈ ગઈ છે, પાણીનો ભાગ બિલકુલ નથી રહ્યો। તેને ચેક કરવા માટે તમે હાથમાં લઈ તેને કટ કરી જુઓ, ઇઝીલી બ્રેક થઈ જાય છે। આ હળદર સુકાયા પછી પણ સોફ્ટ રહે છે, તો બાળકોને ખાવામાં મુશ્કેલી નથી થતી। હવે આ હળદર સ્ટોર કરવા માટે રેડી છે, આખું વર્ષ સારી રહે છે। તમે ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને આ સુકાઈ ગયેલી લીલી હળદર કેવી લાગી। થેન્ક યુ સો મચ એવરીવન।